कि जहां डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहां सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। ये बात धरती है जहाँ ऋषि मुनि जपते हरि नाम की माला, जपते प्रभु नाम की माला। हरि ओम हरि ओम हरि ओम हरि ओम। जहाँ हरि एक बालक मोहन है और बाला एक राधा है, बाला हरि एक राधा। जहाँ सूरज सबसे पहले आके डाले अपना डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। सत्य अहिंसा ने करुणा ना ज्या पगे पगे डेरा लागे छे, एवी आ धरती। राम ने नोतरु देवा बनो कोकाज, कौशल्या सीता ने साध ना करशो जानकी राम नी छाया। राम ने नोतरु देवा बनो कोकाज, कौशल्या सीता ने साध ना करशो जानकी राम नी छाया। अन हजूरी दास हनुमंता जन्मवा अंजनी जोशे। अने એટલા માટે કીધું કે ધરાવીને ધાન ન નીપજે અને કુળવીણ માડું ન હો। હારી ધરતી વિના હારો છોડવો જેમ નો થાય એમ કુળના બે પખાજા સુધી ઈ હરખા ન હોય। ધરાવીને ધાન ના નીપજે અને કુળવીણ માડું ન હોય, જેસલ જખરો નીપજે કે જેની માં ઓથલ પદમની હોય। કામ જાજા કાગોલિયા અને કામ જાજા કપૂર। આપણે કહેવત છે કે કુકડ બચ્ચા હો પણ હોયે બિચારા। कुकड़ बचा हो होए बिचारा, पण सिंहण बचा एक एक हजारा। सिंहण बचा है एक हजारा। અને હાવજને તમે જુઓ ને ગીરના ડાલા મથાને તમે જુઓ ને એટલે લગભગ ઈ આખો 7-8 દી તો મગજમાંથી જાય નહીં, આમ તો જિંદગી ભર ન જાય। હવે પણ હાવજને જોયા પછી બીજાને જોવાનું મન ન થાય, એને દર્શન કહેવાય। એવી આ વસુંધરા। અને એમાં બે છંદ આપને મારે સંભળાવા છે। આપનો આ બધાનો જે વાહ પગનભાઈ ઉત્સાહ છે, પ્રેમ છે, સુંદર મજાના જેમના માઈક છે, એટલે લગભગ તો આ બધા આશ્રમોમાં એની બહુ ખૂબ સેવા હોય। ગાયત્રી સાઉન્ડ આ મગનભાઈ, કારણ કે આશ્રમમાં સરદાર તો અવિરત સેવા એની હોય છે। કામ જાજા કાગોલિયા અને કામ જાજા કપૂત, હકડી સી મયણ ભલી અને હકડો ભલો સપૂત।